હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ તમે માવાના પણ ગુલાબજાંબુ ભૂલી જાઓ એવા ઘઉંના લોટના ગુલાબજાંબુ આપણે વાર તહેવારોમાં બનાવતા જ હોઈએ છીએ. પણ આ રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ પરફેક્ટ ગુલાબજાંબુ બને છે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં રિક્વેસ્ટ છે કે હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળી જાય. તો ગુલાબજાંબુ બનાવવા માટે મેં લઈ લીધી છે અહીંયા એક પેન, અને પેનની અંદર આપણે એડ કરી દઈશું 1 ટેબલ સ્પૂન જેટલું ઘી. ઘીને આપણે મેલ્ટ થવા દઈશું. તો ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે. હવે એની અંદર આપણે એડ કરી દેવાનો છે 1 કપ ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવવામાં યુઝ કરીએ છીએ એ જ લોટ લીધેલો છે મેં. અને લો ફ્લેમ ઉપર આપણે લોટને શેકી લેવાનો છે. 5 મિનિટ જેવું થશે લોટને શેકાતા, પણ આપણે લો ફ્લેમ ઉપર શેકવાનો છે, હાઈ ફ્લેમ નહીં રાખીએ. તો આ રીતે ચલાવતા જઈએ અને આપણે લોટને શેકી લઈશું. હલકો એવો કલર ચેન્જ થાય એટલો જ શેકવાનો છે, આપણે વધારે નહીં શેકીએ. તો અહીંયા લોટ સરસ રીતે શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હલકો એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને લોટને એક બાઉલની અંદર લઈ લેશું. હવે લોટને આપણે ઠંડો થવા દઈશું, અને લોટ ઠંડો થાય ત્યાં સુધી આપણે જાંબુની ચાસણી બનાવી લઈશું. તો એક પેનની અંદર મેં 1 કપ જેટલી સુગર લીધેલી છે. એની અંદર આપણે 1.5 કપ પાણી એડ કરવાનું છે. તો 1 કપ લીધું છે અને હાફ કપ હું પાછળથી એડ કરી દઈશ. તો ટોટલ 1.5 કપ મેં પાણી લીધેલું છે અને 1 કપ ખાંડ લીધેલી છે. થોડો મેં કેસર એડ કરેલું છે. બિલકુલ ઓપ્શનલ છે, તમે કેસર ના એડ કરો તો પણ સરસ બનશે ગુલાબજાંબુ. આ રીતે આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ચલાવીશું. આપણે ચાસણી વધારે નથી લેવાની, થોડી સ્ટીકી એવી થાય ત્યાં સુધી જ આપણે પકાવશું ચાસણીને. તો ખાંડ બધી મેલ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે થોડી એવી સ્ટીકી થાય આપણે આ રીતે ચેક કરી લઈશું. આપણે તાર નથી બનાવવાનો ચાસણીને. તો ચાસણી અહીંયા આપણી બની ગઈ છે. તો ગેસની ફ્લેમને અહીંયા મેં ઓફ કરી દીધી છે. હવે ચાસણીને આપણે સાઈડમાં રાખી દઈશું. જે આપણે લોટ શેક્યો હતો એ ઠંડો થઈ ગયો છે. તો હવે એની અંદર હું એડ કરી દઈશ 2 થી 3 ઇલાયચી મેં વાટીને રાખી હતી, તો એ એડ કરી દીધી છે ફ્લેવર માટે. 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. અને 2 ટેબલ સ્પૂન જેટલી મેં ઘરની જે મલાઈ હોય એ લીધેલી છે. મલાઈ એડ કરવાથી જાંબુનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો તમે મલાઈ જરૂરથી એડ કરજો. બધી વસ્તુ આ રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ આ રીતે સરખી રીતે મિક્સ કરી દીધા પછી આપણે એનો ડો બનાવીશું. તો ડો બનાવવા માટે મેં રૂમ ટેમ્પરેચર ઉપર દૂધ હોય એ લીધેલું છે. તો જેટલું દૂધ જોઈએ એ પ્રમાણે આપણે એડ કરતા જઈશું. અને એક સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. ડો જેટલો તમે સોફ્ટ તૈયાર કરશો એટલા જ ગુલાબજાંબુ સોફ્ટ બનશે. તો આ રીતે મેં સરસ મજાનો ડો બનાવી લીધો છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સોફ્ટ બન્યો છે ડો. તો હવે આ રીતે હાથમાં આપણે લઈ અને ગોળીઓ વાળી લઈશું. તો એ સેમ સાઇઝની બધી ગોળીઓ વાળશું. અને ગોળીઓ વાળતા વખતે વાતનું ધ્યાન રાખશું કે એની ઉપર ક્રેક ના આવવો જોઈએ. જો ક્રેક આવશે તો ફ્રાય કરતી વખતે જાંબુ છે ખુલી જશે. તો આ રીતે બધી ગોળીઓ હું વાળી લઈશ. તો બધી ગોળીઓ તૈયાર છે, તમે જોઈ શકો છો. એકદમ સોફ્ટ છે અને કોઈ પણ ક્રેક નથી. હવે એને ફ્રાય કરી લઈશું. તો ફ્રાય કરવા માટે મેં આ તેલ ગરમ કરી લીધું છે. આ રીતે થોડો ડો એડ કરી અને ચેક કરી લઈશું. તો તેલ આપણું પરફેક્ટ ગરમ છે, વધારે તેલ નથી ગરમ કરવાનું. આ રીતે થોડા બબલ્સ આવે એ રીતે ગરમ કરીશું. અને હવે બધી ગોળીઓ એની અંદર એડ કરી દેવાની છે. ગોળીઓ તળતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું, હાઈ ફ્લેમ નહીં રાખીએ, નહીં તો ગોળી અંદરથી કાચી રહેશે અને બહારથી એકદમ ડાર્ક કલર થઈ જશે. આ રીતે બધી ગોળી મેં એડ કરી દીધી છે. હવે આ રીતે સ્પેચ્યુલાથી ચલાવતા જઈએ અને ગોળીઓ ફ્રાય કરવાની છે. આ રીતે ચલાવવાથી બધી સાઈડ છે સરખો કલર આવશે. તો આ રીતે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે, ખૂબ જ સરસ કલર આવ્યો છે.
તો હવે અહીંયા પરફેક્ટ આપણા ગુલાબજાંબુ અંદરથી પણ ફ્રાય થઈ ગયા છે. 5 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે આવો કલર આવતા. તો હવે એને આપણે બહાર લઈ લેશું. હવે આને આપણે ગરમ ગરમ જ ચાસણીની અંદર એડ કરી દેવાના છે. તો આ રીતે ચાસણીની અંદર એડ કરી દઈશું બધા ગુલાબજાંબુ અને ચાસણીની અંદર આપણે એને 2 મિનિટ 2 થી 3 મિનિટ જેવું પકાવીશું. તો અહીંયા મેં ગેસની ફ્લેમને ઓન કરી દીધી છે. તો આ રીતે ચાસણીની અંદર 2 થી 3 મિનિટ પકાવવાથી ગુલાબજાંબુ એકદમ સોફ્ટ બનશે અને ચાસણી સરખી રીતે ચડી પણ જશે. જો તમારે વધારે સોફ્ટ બનાવવો હોય ત્યારે તમે જ્યારે ડો તૈયાર કરો ત્યારે તમે થોડો એવો સોડા એડ કરી શકો છો, જે ખાવાનો સોડા હોય. પણ મેં એમ જ બનાવીએ છે અને ગુલાબજાંબુ ખૂબ જ ટેસ્ટી બન્યા છે. તો અહીંયા ગેસની ફ્લેમ મેં ઓફ કરી દીધી છે અને જાંબુને 3 કલાક માટે મેં એ જ રીતે પેનમાં રાખ્યા હતા ચાસણીની અંદર. પછી આ રીતે સર્વિંગ પ્લેટની અંદર લઈ અને તમે સર્વ કરી શકો છો. તો અહીંયા ગુલાબજાંબુ ખૂબ જ આપણા ટેસ્ટી બન્યા છે. તમે પણ દશેરા કે દિવાળીમાં જરૂરથી બનાવજો, બધા ખાતા રહી જશે. અને હા ફ્રેન્ડ્સ, તમે જો આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. થેન્ક યુ, બાય બાય.